દાળ ચોખા પલાળ્યા વગર કે પછી આથો લાવ્યા વગર આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા। અને આ ઢોકળા તમે ફક્ત 15 મિનિટમાં જ બનાવીને રેડી કરશો તો એકદમ નવી જ રેસીપી લઈને આવી છું। ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમે તો લાઇક જરૂરથી કરી દેજો। મારા વ્યુઅર્સની ખાસ કમેન્ટ હતી કે તેમના માટે હું ખાટા ઢોકળાની રેસીપી શેર કરું, તો વ્યુઅર્સ જરૂરથી જોજો મારો આ વિડીયો અને લાઇક જરૂરથી કરી દેજો। તમારા એક લાઇકથી મને કંઈ જ નથી મળતું, પણ હું મોટિવેટ થાઉં છું આવા જ નવા નવા વિડીયોઝ બનાવવા માટે। તો ચાલો ફ્રેન્ડ્સ, ખાટા ઢોકળાની રેસિપીને શરૂ કરીએ। તો ખાટા ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અહીંયા બેટર બનાવીશું। તો બેટર માટે મેં એક વાસણ લઈ લીધું છે અને હવે આપણે અહીંયા લઈ લેવાનો છે 1 કપ જેટલો ચોખાનો લોટ। તો એકદમ જે બારીક લોટ આવે છે ચોખાનો રેડીમેડ, એ મેં લઈ લીધો છે। અને અડધા કપ જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, કે પછી બેસન પણ લઈ શકો છો। તો અહીંયા આપણે ચોખાનો લોટ વધારે રાખવાનો છે અને ચણાનો લોટ અડધો રાખવાનો છે। તો જેટલી પણ તમારી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીંયા ચોખાનો લોટ અને ચણાનો લોટ લઈ લેવાનો છે। ફક્ત એટલું ધ્યાન રાખજો કે ચોખાનો લોટ જે છે એ વધારે લેવાનો છે અને એનાથી અડધો આપણે ચણાનો લોટ લેવાનો છે, તો જ ઢોકળાનો જે માપ છે એ પરફેક્ટ રહેશે અને એકદમ સ્પોન્જી પોચા રૂ જેવા તમારા ખાટા ઢોકળા બનશે। હવે આપણે બેટર બનાવવા માટે અહીંયા વાપરી છે ખાટી છાશ। તો ખાટી છાશથી જ આ બેટર બનાવવાનું છે। જો ખાટી છાશ ન હોય તો ખાટું દહીં પણ લઈ શકો છો। તો અહીંયા મેં ખાટી છાશ લઈ લીધી છે। તો અહીંયા આપણે ઇન્સ્ટન્ટ 10થી 15 મિનિટમાં બની જતા ઢોકળા બનાવીએ છીએ। છાશ કે દહીં એકદમ ખાટા હશે તો સરસ મજાની ઢોકળામાં જાળી બનશે અને એક ખાટા ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે। તો હવે આપણે અહીંયા બેટર રેડી કરવાનું છે। તો અહીંયા મેં છાશ લીધી છે અને છાશનું મેં અહીંયા કોઈ જ માપ નથી બતાવ્યું। તો જેટલી તમારી લોટની ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીંયા છાશ ઉમેરી દેવાની છે અને હું આગળ તમને વિડીયોમાં બતાવીશ કે કેવું બેટર રાખવાનું છે। તો એટલી જ તમને અહીંયા છાશ ઉમેરવાની છે। બંને લોટને મેં અહીંયા એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લીધા હતા, ત્યારબાદ આપણે તેનામાં છાશ ઉમેરવાની છે। ખાટી છાશ ઉમેરી દીધી છે। હવે આપણે વિસ્કર લઈ લીધું છે અને વિસ્કરની મદદથી બંને લોટને એકદમ સરસ રીતે આપણે ફેંટીશું, એટલે આ જે બેટર છે એકદમ લમ્સ ફ્રી બનશે। અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ અહીંયા કે એકદમ સરસ એવું આપણું બેટર બનીને બિલકુલ રેડી થઈ ગયું છે। જો તમારા પાસે ટાઈમ હોય તો આ બેટરને 1 થી 2 કલાક માટે મૂકી દો, એકદમ સરસ એવો આથો આવી જશે। અને જો તમારા પાસે ટાઈમ ન હોય તો ઇન્સ્ટન્ટ તમે અહીંયા તેના ઢોકળા બનાવો, ખૂબ જ સારા એવા જાળીવાળા ઢોકળા ઉતરશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર મેં કેવું બનાવ્યું છે। તો એકદમ લાર જે છે વચ્ચેથી તૂટવી ન જોઈએ એવો આપણે બેટર બનાવવાનું છે। તો અહીંયા મેં 10 થી 15 મિનિટ માટે બેટરને ઢાંકીને સાઈડમાં મૂકી દીધું હતું અને હવે તમે જોઈ શકો છો કે થોડા પણ અંદર જે ગાંઠા હતા એ પણ બધા ખતમ થઈ ગયા છે અને આપણું જે ઢોકળાનું બેટર છે એકદમ સ્મૂધ બનીને રેડી થયું છે। જેટલું સ્મૂથ બેટર હશે એટલા જ લીસા ઢોકળા બનશે અને એકદમ જાળીવાળા બનશે। ખૂબ જ ટેસ્ટી ઇન્સ્ટન્ટ આ ઢોકળા બને છે। ફ્રેન્ડ્સ, જરૂરથી બનાવીને ટ્રાય કરજો। તો અહીંયા આપણે હવે બાકીના બધા જ મસાલા એડ કરીશું। તો સૌથી પહેલાં 1 ટેબલ સ્પૂન જેટલો મેં અહીંયા લીધું છે આદુ, મરચાં અને લસણનો અધકચરો પેસ્ટ, જેને મેં ખાંડણી દસ્તામાં કૂટી લીધું છે। 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું અને અડધા જેટલા લીંબુને નીચોવી દઈશું। તો જો તમારી છાશ કે દહીં વધારે બહુ ખાટા ન હોય તો લીંબુ જરૂરથી એડ કરજો, એનાથી સારી એવી ખટાશ આવશે ઢોકળામાં। ત્યારબાદ ઈનો સોડા જે આવે છે એ આપણે લઈ લેવાની છે અને એક આખું પેકેટ એડ કરી દેવાનું છે। એનાથી ઢોકળા એકદમ સરસ એવા પોચા બનશે, ઢોકળામાં જાળી બનશે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ એટલે 1 પેકેટ તમને અહીંયા ઈનો સોડાનો એડ કરી દેવાનો છે। ત્યારબાદ આપણે અહીંયા સિંગનું તેલ 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દઈશું। સ્વાદ પ્રમાણે મેં અહીંયા મીઠું ઉમેરી દીધું હતું, તો એની ક્લિપ મારાથી મિસ થઈ ગઈ છે। તો અહીંયા તમને સ્વાદ પ્રમાણે ઢોકળામાં મીઠું એડ કરી દેવાનું છે। હવે એક જ ડાયરેક્શનમાં આ બેટરને ફેંટવાનું છે। તો સોડાને એડ કર્યા બાદ વધારે વાર આપણે તેને એમને એમ નથી રાખવાનું, નહીંતર ઢોકળા જે છે એ બેસી જશે। તો સોડા એડ કર્યા બાદ આપણે ફટાફટ તેને થાળીમાં એડ કરીને તેને બાફવા માટે મૂકી દેવાના છે। તો અહીંયા મેં થાળીને ગ્રીસ કરી લીધી હતી તેલથી અને અહીંયા મેં ઢોકળાનું બધું જ બેટર જે છે એ ઠલાવી મૂક્યું છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે એક મોટી થાળી જેટલા
ઢોકળા બનશે. તો અહીંયા એક જ થાળી બની છે. જો તમારી ક્વોન્ટિટી વધારે હોય તો તમે માપ ઓછો વધુ પણ કરી શકો છો. હવે આપણે ઉપરથી કાશ્મીરી લાલ મરચું ભભરાવી દઈશું. એનાથી ઢોકળાનો લુક બહુ સારો એવો આવશે. અને જો તમને ઢોકળામાં ધાણા પણ એડ કરવા હોય તો કટ કરીને એડ કરી શકો છો. હવે આપણે અહીંયા ઢોકળાને બાફવા માટે મૂકીશું. તો બાફવા માટે પાણીને મેં ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેનામાં મેં સ્ટેન્ડ મૂકી દીધું છે અને ઉપરથી આપણે થાળી મૂકી દઈશું અને ઢોકળાને આપણે ઢાંકી મૂકશું. તો 15 મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો 10 કે 15 મિનિટ જ લાગશે અને આપણા ઢોકળા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે, બફાઈ ગયા છે. તો ચાકુ નાખીને આપણે તેને ચેક કરી લઈશું. જો એકદમ ચાકુ ક્લિયર આવે તો સમજી લેવાનું કે ઢોકળા બરોબર રીતે કૂક થઈ ગયા છે. હવે આ ઢોકળાને આપણે 5 થી 10 મિનિટ માટે ઠંડા કરી લઈશું. બહુ વધારે ઠંડા નથી કરવાના કારણ કે આ ઢોકળા ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો થોડા ઠંડા કરી લીધા છે અને થોડા નોર્મલ ગરમ છે. તો તેનામાં આપણે મનપસંદ કાપા લગાવી દઈશું. તો અહીંયા હું સ્ક્વેર શેપમાં કાપા લગાવી દઈશ. તો ખૂબ જ સરસ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બની જતા ઢોકળાની રેસિપી ફ્રેન્ડ્સ તમારા સાથે શેર કરી છે. વિડીયો જરાય પણ અત્યાર સુધીમાં ગમે હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવી જ નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરી દેજો જેથી તમને મારા આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ અહીંયા તમે જોઈ શકો છો કે મેં ઢોકળામાં કાપા કરી નાખ્યા છે. હવે આપણે તેને બહાર કાઢીશું. તો થાળીમાં તેલ જરૂરથી લગાવજો. એનાથી આપણા ઢોકળા જે છે આપણે જ્યારે કાઢશું ત્યારે ઇઝીલી બહાર આવી જશે. તળિયામાં બિલકુલ નહીં ચોટે. એટલે ખાસ થાળીને ઘીથી કે પછી તેલથી ગ્રીસ કરી દેજો. અહીંયા તમે જોઈ શકો છો કે ઇઝીલી મેં ઢોકળાને બહાર કાઢી લીધા છે થાળીમાંથી. અને હવે હું તમને અહીંયા ઢોકળાને તોડીને પણ બતાવીશ, દબાવીને પણ બતાવીશ કે કેટલા સોફ્ટ બન્યા છે. વગર દાંતવાળા પણ આ ઢોકળા ઇઝીલી ખાઈ શકશે અને બિલકુલ ડૂચો નહીં થાય અને ખૂબ જ ટેસ્ટી બન્યા છે કારણ કે આપણે તેનામાં આદુ, લસણ અને મરચાંનો પેસ્ટ એડ કર્યો છે એનાથી. તો અહીંયા તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો કે હું તેને તોડી રહી છું તો અંદર તેની જાળી દેખાઈ રહી છે. તો આ ઇન્સ્ટન્ટ 15 મિનિટમાં જ બનેલા ઢોકળા છે. જો તમારા પાસે વધારે વાર ટાઈમ હોય તો તમે તેને કલાક 2 કલાક માટે મૂકી દેજો. એકદમ સરસ એવા જાળીદાર તમારા ઢોકળા ઉતરશે અને ગરમા ગરમ આ ઢોકળાને લસણની ચટણી અથવા તો શીંગના તેલ સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી જ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.